જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, નીલમાધવ પબ્લિક સ્કૂલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃત જોવાના છીએ। આગળના વિડીયોમાં આપણે વંદના જોયેલી કે આપણે ભગવાનને આપણે પ્રાર્થના કરતા હોય બરાબર, એને કહેવાય વંદના। વંદનામાં આપણે 3 શ્લોકો જોયા બરાબર, કે ભાઈ ગુરુને એક આપણે કરીએ છીએ, ગણપતિને વંદના કરીએ છીએ, અને એક આપણા ભગવાન વિષ્ણુને આપણે સરસ્વતી માને જે આપણે કરીએ છીએ પ્રાર્થના, એ બધાને અહીંયા પ્રાર્થના કરેલી છે બરાબર। એના આપણે ભાષાંતર પણ જોયું અને સાથે સાથે શબ્દાર્થ પણ જોયા। હવે આમાં આપણે આજે આઈબુક શરૂ કરવાના છીએ। આઈબુકમાં આપણે ભાષાંતર જોશું અને પછી એના ક્વેશ્ચન આન્સર જોશું બરાબર। એટલે કે સવાલ જવાબ જે તમારા આઈબુકના છે એ તમને ક્યારે આવડશે કે જ્યારે તમે ભાષાંતર એનું સાચું આવડતું હોય, તમને યાદ હોય તો તમે એના પ્રશ્નના જવાબ આપી શકશો બરાબર। તો તમારે પહેલાં તમારું જે આ ભાષાંતર છે 3 શ્લોકોનું એ તમારે યાદ કરી લેવાનું છે બરાબર। તો હવે અહીંયા આપણે આજે શરૂ કરીએ। ભાષાંતર છે આપણું આપેલું કે પહેલો શ્લોક છે એનું ભાષાંતર છે, ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ છે અને ગુરુ સાક્ષાત પરબ્રહ્મ છે, તે શ્રી ગુરુદેવને નમસ્કાર બરાબર। કે ભાઈ આપણા ગુરુ છે એને આ બ્રહ્મા સાથે કરેલા છે, વિષ્ણુની સાથે સરખામણી કરેલી છે, ભગવાન મહાદેવ છે એમની સાથે પણ સરખામણી કરેલી છે, એ બધા જ પરબ્રહ્મ છે એની સાથે એને ગુરુને નમસ્કાર કરેલા છે। પરબ્રહ્મ એટલે બ્રહ્મા સાથે પણ એને કરેલા છે। પછી બીજું તમારો છે, હે બાકી સૂંઢવાળા મોટા શરીરવાળા કરોડો સૂર્ય સમાન તેજવાળા દેવ ગણપતિ, હંમેશા મારા બધા કાર્યને વિઘ્ન રહિત કરો। આપણે હંમેશા ગમે તે કાર્ય કરતા હોઈએ તો ગણપતિને આપણે પ્રાર્થના કરતા હોઈએ, ગણપતિ પૂજા પહેલી કરતા હોઈએ છીએ બરાબર। એવા ભગવાન ગણપતિનો અહીંયા દેખાવનો એ વાત કરેલી છે કે વાંકી સૂંઢ છે, મોટું શરીર છે, કરોડ સૂર્ય સમાન તેજવાળા છે બરાબર। એ બધા જે તમે છો જેવા એવા વિઘ્ન તમે અમારા હરો છો, એવા અમારા વિઘ્ન હરો એવા ગણપતિ બાપાને તમે યાદ કરેલા છે। હવે ત્રીજું છે, હે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી શારદા, દેવી શારદા એટલે મા સરસ્વતી, તને નમસ્કાર, હું વિદ્યાની શરૂઆત કરું છું, તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો બરાબર। અહીંયા સરસ્વતી છે એનું વર્ણન કરેલું છે, એ વીણા લઈને બેઠા છે, પુસ્તક ધારણ કરેલી છે બરાબર। એટલે કે તું જે વિદ્યા ધારણ કરેલી છે એટલે તું મારામાં રહેજે, હું મારી વિદ્યા શરૂ કરું છું એટલે તું વિદ્યારૂપી તું મારામાં રહેજે, આપણે એવી રીતે અહીંયા પ્રાર્થના કરેલી છે બરાબર। આ તમારા 3 શ્લોકોનું ભાષાંતર છે જે તમારે યાદ કરવાનું છે। હવે આપણે અહીંયા પ્રશ્ન જોશું। પ્રશ્ન 1 છે તમારો, કેવા ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે? ઓપ્શન આપેલા છે તમારા બ્રહ્મદેવને, બી મહાદેવને, સી સાક્ષાત પરબ્રહ્મ ગુરુદેવને, ડી કરોડો સૂર્ય સમાન તેજવાળા ગુરુદેવને। તો શું આવશે? સી સાક્ષાત પરબ્રહ્મ ગુરુદેવને બરાબર। પછી બીજો પ્રશ્ન છે, સાક્ષાત પરબ્રહ્મ કોણ છે બરાબર? તો પાછા ઓપ્શન આપેલા છે, એ વિષ્ણુ, બી ગુરુ, સી હનુમાન, ડી શંકર। તો શું આવશે? બી ગુરુ બરાબર, કે એને સાક્ષાત પરબ્રહ્મ કીધેલા છે। ત્રીજું, કોને બ્રહ્મા વિષ્ણુ કહેવામાં આવ્યા છે? તો ઓપ્શન આપ્યા છે, માનવ, મહાદેવ, સી ગુરુ, ડી શક્તિ। તો સી આવશે ગુરુ બરાબર। પછી પ્રશ્ન નંબર 4 છે તમારો, એક ખાલી જગ્યા છે, ખાલી જગ્યા શ્રી ગુરુવે નમઃ બરાબર। ઓપ્શન આપ્યા છે, તભ્યમ, તુભ્યમ, તસ્મે, તમ, તામ બરાબર। તો બી છે, એમાં શું આવશે? તસ્મે શ્રી ગુરુવે નમઃ બરાબર। પછી હવે 5મું છે, તસ્મે ઇતિ શબ્દસ્ય કહ અર્થઃ। તો ઓપ્શન તમારા છે, એ તારું, બી તને, સી તમારું, ડી તે। તો ડી આવશે તે, તસ્મે એટલે તે। પછી છે 6ઠી તમારી ખાલી જગ્યા, તસ્મે શ્રી ગુરુવે નમઃ બરાબર। તસ્મે શ્રી ગુરુવે નમઃ આપણે બોલીએ છીએ ને એમ, તો ખાલી જગ્યામાં આવશે ગુરુવે। પછી તમારું 7મો પ્રશ્ન છે, શંકર શબ્દનો સંસ્કૃત શબ્દ આપો। તો એનો ઉત્તર છે મહેશ્વરઃ। શું શ્લોકમાં લખેલું છે? મહેશ્વરઃ, મહેશ્વર એટલે ભગવાન મહાદેવ બરાબર। હવે 8મો પ્રશ્ન છે તમારો,
ખાલી જગ્યા છે ગુરુ સાક્ષાત ખાલી જગ્યા, તેમાં આવશે પરબ્રહ્મ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, બરાબર। હવે 9મો પ્રશ્ન છે તમારા, કરોડો સૂર્ય સમાન તેજવાળા દેવ ક્યાં છે? કરોડો સૂર્ય સમાન કે તેજવાળા કોને કીધું તું? બાપા ગણપતિ બાપાને, બરાબર। તો ઉત્તર છે તમારો કરોડો સૂર્ય સમાન તેજવાળા દેવ ગણપતિ છે। હવે પ્રશ્ન નંબર 10 છે, વક્રતુંડ શ્લોકમાં કોને પ્રાર્થના કરવામાં આવી છે? તો વક્રતુંડ કયો છે? વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા। તો એ કોનો શ્લોક છે? તો તરત યાદ આવવો જોઈએ કે આ હંમેશા કંઈ પણ કાર્ય કરવામાં આ શ્લોક આપણે બોલતા હોઈએ છીએ, આ શ્લોક મૂકેલો હોય છે, બરાબર। તો એ ભગવાન ગણપતિનો છે, એટલે જવાબમાં પણ છે વક્રતુંડ શ્લોકમાં ગણપતિને પ્રાર્થના કરાય છે, બરાબર। હવે તમારો વાકી સૂંઢવાળા દેવ કયા છે? પ્રશ્ન નંબર 11, વાકી સૂંઢવાળા દેવ કયા છે? તો એનો છે ઓપ્શન એ ગણપતિ, બી શંકર, સી બ્રહ્મા, ડી વિષ્ણુ। તો જવાબ શું આવશે? એ ગણપતિ। પછી 12મો પ્રશ્ન છે, વક્રતુંડ ઇતિ શબ્દસ્ય કહ અર્થઃ? બરાબર, વક્રતુંડ ઇતિ શબ્દસ્ય કહ અર્થઃ એટલે કે વક્રતુંડવાળા શબ્દનો અર્થ શું થાય છે? તો કે ભાઈ પેલું એ છે તમારું વાકી સૂંઢવાળા, બી વાંકા મુખવાળા, સી વાંકા હાથવાળા, ડી વાંકા અંગોવાળા। તો એ વાકી સૂંઢવાળા, બરાબર। પછી પ્રશ્ન નંબર 13 છે, સંપ્રભ ઇતિ શબ્દસ્ય કહ અર્થઃ? બરાબર, તો એનો શું અર્થ થાય છે? સંપ્રભનો અર્થ શું છે એમ પૂછે છે તમને। તો એનો એ સમાન ધનવાળા, બી સમાન વિદ્યાવાળા, સી સમાન તેજવાળા, ડી સમાન શક્તિવાળા। તો શું આવે? સી સમાન તેજવાળા। પછી તમારો 14મો પ્રશ્ન છે એ છે ખાલી જગ્યા। તો શું કહે છે? ખાલી જગ્યા કુરુ મે દેવ। શું કહે છે? ખાલી જગ્યા કુરુ મે દેવ। તો તમારા ઓપ્શન છે નિર્વિઘ્નમ, બી નિર્વિઘ્નય, સી નિર્વિઘ્ને, ડી વિઘ્નમ, બરાબર। તો શું આવશે? એ નિર્વિઘ્નમ। પછી 15મું છે, મોટા શરીરવાળા શબ્દનો સંસ્કૃત શબ્દ, બરાબર, ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યામાં આવશે મહાકાય। હવે 16મું છે, નમસ્તે ખાલી જગ્યા દેવી। તો ખાલી જગ્યામાં આવશે શારદે, બરાબર। હવે 17મો પ્રશ્ન છે તમારો, વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું કરવા પ્રાર્થે છે? બરાબર, વિદ્યાર્થીને મા દેવી શું પ્રાર્થે છે? વિદ્યાર્થી છે મા સરસ્વતી પાસે શું માગે છે એ અહીંયા પૂછે છે। તો એમાં ઓપ્શન છે એ સૌનું કલ્યાણ કરવા, બી સર્વને વિદ્યા આપવા, સી પોતાના પર પ્રસન્ન રહેવા, ડી આખા દેશને સુખી કરવા। તો ઓપ્શનમાં તમારો સી જવાબ આવશે, પોતાના પર પ્રસન્ન રહેવા। પછી 18મો પ્રશ્ન છે, શારદા અર્થાત કા દેવી? શારદા છે તો એનો અર્થ કઈ દેવીનો છે? એનું ગુજરાતી શું છે એ કહેવાનું છે। તો એના તમારા ઓપ્શન છે સરસ્વતી, બી લક્ષ્મી, સી ગાયત્રી, ડી અંબા। તો અહીંયા સરસ્વતીમાં છે ને શારદા એટલે માં સરસ્વતી, એટલે એ આવશે સરસ્વતી। પછી 19મો પ્રશ્ન છે, વીણા અને પુસ્તક કોણે ધારણ કર્યા છે? તો જવાબ છે વીણા અને પુસ્તક દેવી સરસ્વતીએ ધારણ કર્યા છે, બરાબર। સરસ્વતીમાં એ જ પુસ્તક અને વીણા બંને ધારણ કરેલી છે। તો હવે અહીંયા તમારો 20મો પ્રશ્ન છે, કયો? પ્રશ્ન નંબર 20। એમાં તમારે શું કરવાનું છે? સાચા શબ્દ માટે ખરો કરો, બરાબર। ખરાની નિશાની તમારે કરવાની છે કે ખરું કરો। કયું સાચું છે અથવા જે ખોટો છે એના પર તમે એક લીટો આડો પણ કરી શકો છો, બરાબર। ગમે તે રીતે તમે આમાં નિશાની કરી શકશો। પ્રથમ છે તમારું પ્રભ, તો એમાં તેજ અને પ્રભુ, બરાબર, એ છે, તો ઉત્તર શું આવશે? તેજ। બીજું છે કોટી, તો હજારો અને કરોડો, તો એમાં શું આવશે? કરોડો। ત્રીજું છે સર્વદા, હંમેશા, શારદા, તો હંમેશા આવશે, સર્વદા એટલે હંમેશા। ચોથું છે મેં, મારું તારું, તો એમાં આવશે મારું,
પાંચમું છે ભવ એટલે જન્મ કે થાવો તો થાવો. છઠ્ઠું નમઃ તો નમસ્કાર નમું છું. પછી છે એમાં જવાબ નમસ્કાર. બરાબર. પછી તમારો પ્રશ્ન નંબર 21 છે શ્લોક પૂર્ણ કરો. બરાબર. તો એમાં તમારા 3 શ્લોક છે એ 3 શ્લોક લખવાના છે. એમાં પ્રથમ શ્લોક છે તમારો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. એ પહેલો. બીજો નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. ત્રીજો છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બરાબર. એ ત્રણેય શ્લોકો તમારે જોઈને લખવાના છે. 22મું છે તમારા નીચેના પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ આપો. બરાબર. તો હવે એ 3 પ્રશ્ન આપણે જોઈએ. તો એમાં પહેલું છે વીણા પુસ્તક ધારિણી કા દેવી. વીણા પુસ્તક ધારણ કરી છે દેવી કઈ છે? એમાં દેવી માતાનું નામ શું છે એવું પૂછ્યું છે. તો ઉત્તર છે વીણા પુસ્તક ધારિણી સરસ્વતી દેવી. બીજો પ્રશ્ન છે ગુરુ સાક્ષાત કહ. તો ઉત્તર છે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. પછી ત્રીજું છે વક્રતુંડ મહાકાય દેવ કહ. ઉત્તર છે વક્રતુંડ મહાકાય દેવ ગણપતિ. બરાબર. તો આ હતા તમારા 22 પ્રશ્ન. આ બધા પ્રશ્ન તમારે વાંચવાના છે, યાદ કરવાના છે, લખવાના છે. બરાબર. પણ ક્યારે આવડશે? જ્યારે તમે તમારું ભાષાંતર શીખ્યા હશો ત્યારે. બરાબર. તો હવે તમારે તમારું ભાષાંતર મોઢે કરવાનું છે. પછી આ બુકમાં તમારા ક્વેશ્ચન આન્સરો છે, પ્રશ્ન અને જવાબ છે એ તમારે લખવાના છે. આગળના વિડીયોમાં આપણે આગળના પ્રશ્ન જોશું. ઓકે, થેન્ક યુ.